हेलो स्टूडेंट्स, लास्ट लेक्चरनी अंदर આપણે લોકો આલ્કોહોલની એસિડિક પ્રબળતા વિશે વાત કરી ચૂક્યા છીએ। આજે આપણે વાત કરવાના છીએ ફિનોલની એસિડિક પ્રબળતા વિશે। તમને યાદ હશે કે લાસ્ટ લેક્ચરની અંદર આપણે બે પ્રકારની પ્રક્રિયાઓ જોઈ હતી, મતલબ એની ચર્ચા કરી હતી। એક R બોન્ડ O બોન્ડ H એમાં ઓક્સિજન અને હાઇડ્રોજન વચ્ચેથી બંધ તૂટે, અને બીજો R બોન્ડ O બોન્ડ H એમાં કાર્બન અને ઓક્સિજન વચ્ચે બંધ તૂટે। એમાંથી આપણે પહેલા પ્રકારની પ્રક્રિયાઓ શરૂ કરી હતી જેમાં O અને H વચ્ચેનો બંધ તૂટે છે, અને લાસ્ટ લેક્ચરની અંદર આપણે આલ્કોહોલની એસિડિક પ્રબળતા વિશે વાત કરી ચૂક્યા છીએ। આજે આપણે જેની વાત કરવી છે એ છે ફિનોલ સંયોજનોની એસિડિક પ્રબળતા। તો ફિનોલ એ એસિડિક ગુણધર્મ ધરાવે છે એ સાબિત કરવું ખૂબ આસાન છે। કરવાનું શું છે તો ફિનોલની પ્રક્રિયા તમારે કોઈ સક્રિય ધાતુ સાથે કરી દો, અથવા તો ફિનોલની પ્રક્રિયા તમે પ્રબળ બેઝ NaOH સાથે કરી લો। આ કન્ડિશનમાં જ્યારે ફિનોલ સક્રિય ધાતુ સાથે પ્રક્રિયા કરશે તો અહીંયા આપણને સોડિયમ ફિનોક્સાઇડ મળશે પહેલો તો, એટલે કે જો સક્રિય ધાતુ તરીકે સોડિયમ હોય તો સોડિયમ ફિનોક્સાઇડ, અથવા તો એવું કહી શકાય કે ધાતુના ફિનોક્સાઇડ મળશે, અને ધાતુના ફિનોક્સાઇડની સાથે સાથે આ પ્રક્રિયામાં આપણને ડાયહાઇડ્રોજન ગેસ મળશે। એટલે એવું કહી શકાય કે સક્રિય ધાતુ સોડિયમ એટલા માટે કહું છું કારણ કે સોડિયમ અતિ સક્રિય ધાતુ છે। તમે મેગ્નેશિયમ એલ્યુમિનિયમ પણ લઈ શકો છો। તો ફિનોલની જ્યારે સક્રિય ધાતુ સાથે પ્રક્રિયા થાય તો જે ધાતુ હોય એના ફિનોક્સાઇડ મળે અને ડાયહાઇડ્રોજન વાયુ છૂટો પડે। એ સાબિતી છે કે ફિનોલ એ એસિડિક ગુણધર્મ ધરાવે છે, કારણ કે આ પ્રક્રિયામાં આપણને મળે શું? ડાયહાઇડ્રોજન। NaOH સાથે જ્યારે પ્રક્રિયા થાય તો પણ અહીંયા Na છે એટલે અહીંયા સ્પષ્ટ લખીશું સોડિયમ ફિનોક્સાઇડ આપણને પ્રાપ્ત થશે, અને આ સોડિયમ ફિનોક્સાઇડની સાથે સાથે અહીંયા આપણને પાણી પણ મળશે। તો આ સાબિતી છે, સોડિયમ ફિનોક્સાઇડ ઉત્પન્ન થવું એ સાબિતી છે કે ફિનોલ એ એસિડિક ગુણધર્મ ધરાવે છે। એટલે આ બંને પ્રક્રિયાઓથી આપણે એવું સાબિત કરી શકીએ છીએ, સાબિતી આરામથી થઈ શકે એમ છે કે ફિનોલ એ એસિડિક ગુણધર્મ ધરાવે છે। એટલે ખૂબ સરળ વાત છે। હવે વાત એ છે ફિનોલના સ્ટ્રક્ચરને સમજીએ આપણે, અને ત્યારબાદ ફિનોલ અને આલ્કોહોલની એસિડિક કેરેક્ટરની કમ્પેરિઝન કરવી છે આજે આપણે। સૌથી પહેલા ફિનોલનું સ્ટ્રક્ચર સમજીએ તો ઓન ધ બેન્ઝીન રિંગ OH આપ સૌ જાણો છો, ઓન ધ બેન્ઝીન રિંગ O બોન્ડ H આ ફિનોલનું બંધારણ છે, રાઈટ। હવે આ બંધારણની અંદર ઓક્સિજન જે છે ત્યાં શું આવેલા હશે તો ઓક્સિજન પાસે અહીંયા આવેલા હશે લોન પેર। શું આવેલું હશે? લોન પેર। હવે જો ઓક્સિજન પાસે લોન પેર છે તો આ ઓક્સિજન અહીંયાથી આ ઇલેક્ટ્રોન ટ્રાન્સફર કરશે બેન્ઝીન રિંગમાં। બેન્ઝીન રિંગ એ એક પ્રકારનો ઇલેક્ટ્રોન આકર્ષક ગ્રુપ છે। ફિનાઇલ રિંગ એ ઇલેક્ટ્રોન આકર્ષક ગ્રુપ છે, -I અસર બતાવે છે, એટલે એ ઇલેક્ટ્રોન પોતાની તરફ આકર્ષિત કરશે। બીજી વસ્તુ, અહીં જે કાર્બન છે ફિનોલનો કાર્બન એ આપ સૌને ખબર છે કે sp2 સંકૃત કાર્બન છે, અને sp2 સંકૃત કાર્બન હોય એ sp3 સંકૃત કાર્બનની સાપેક્ષમાં વધુ વિદ્યુત ઋણતા ધરાવે છે। s કેરેક્ટર વધે તેમ વિદ્યુત ઋણતા વધે, એટલે આ કાર્બનની વિદ્યુત ઋણતાનું મૂલ્ય કેવું હશે? વધારે, માટે એ ઇલેક્ટ્રોન આરામથી આકર્ષી શકે છે, અને ઇન બિટવીન અહીંયાથી ઇલેક્ટ્રોન નેક્સ્ટ કાર્બન ઉપર ટ્રાન્સફર થશે। તો આપણને જે બંધારણ મળશે સંસ્પંદનીય બંધારણ એ કંઈક આવું મળશે કે અહીં નેગેટિવ ચાર્જ વિથ 2 ઇલેક્ટ્રોન, અહીંયા આપણી પાસે 1 અને 2 એવા બે બંધ આવશે, અને ત્યારબાદ અહીંયા ડબલ બોન્ડ થઈ જશે ઓક્સિજન અને હાઇડ્રોજનની વચ્ચે। ઓક્સિજન અને હાઇડ્રોજન એની વચ્ચે અહીંયા બંધ બનશે, તો અહીં ઓક્સિજન ઉપર શું રહેશે? 2 ઇલેક્ટ્રોન, અને વીજભાર થઈ જશે પ્લસ। કેમ પ્લસ વીજભાર? જો સંસ્પંદનનો એક રૂલ છે કે ટોટલ ચાર્જ સેમ રહેવો જોઈએ। અહીં ફિનોલને જોશો તમે તો ચાર્જલેસ છે, આમાં કોઈ ચાર્જ નથી, તો અહીંયા પણ એ ચાર્જલેસ છે, જોઈ શકો છો, બીકોઝ અહીંયા નેગેટિવ ચાર્જ છે, સાથે સાથે અહીંયા પોઝિટિવ ચાર્જ છે। તો નેગેટિવ અને પોઝિટિવ બંને હોવાથી ટોટલ ચાર્જ શું થઈ જશે? 0 થઈ જશે આ કન્ડિશનની અંદર। હવે અહીંયા નેક્સ્ટ કાર્બન ઉપર રેઝોનન્સ થશે, એટલે એ કન્ડિશનમાં અહીંયાથી 2 ઇલેક્ટ્રોન અહીં ટ્રાન્સફર થશે, તો સામે આ ડબલ બોન્ડના ઇલેક્ટ્રોન નેક્સ્ટ કાર્બન ઉપર ટ્રાન્સફર થઈ જશે। તો એ કન્ડિશનમાં અહીં આપણી પાસે એક નવું રેઝોનેટિંગ સ્ટ્રક્ચર સંસ્પંદનીય બંધારણ આવશે, જેમાં આ બે જગ્યાએ ડબલ બોન્ડ, અહીં ડબલ બોન્ડ O બોન્ડ H,
આ ઓક્સિજન ઉપર 2 ઇલેક્ટ્રોન અહીંયા વીજભાર આવશે પ્લસ અને આ બોન્ડના ઇલેક્ટ્રોન અહીંયા આવશે વિથ નેગેટિવ ચાર્જ એન્ડ લોન પેર ઇલેક્ટ્રોન્સ. હવે નેક્સ્ટ સ્ટ્રક્ચર જોઈએ આપણે તો શું થઈ શકે. નેક્સ્ટ સ્ટ્રક્ચરની અંદર અહીંયાના 2 ઇલેક્ટ્રોન અહીંયા નેક્સ્ટ કાર્બન ઉપર ટ્રાન્સફર થાય તો અહીંયાથી પાઈ બંધ તૂટી ઇલેક્ટ્રોન નેક્સ્ટ કાર્બન ઉપર ટ્રાન્સફર થશે. તો એ કન્ડિશનમાં અહીં જે સ્ટ્રક્ચર મળશે એ સ્ટ્રક્ચર કંઈક આવું હશે. અહીંયા નેગેટિવ ચાર્જ હશે, અહીં 2 ઇલેક્ટ્રોન, ડબલ બોન્ડ O બોન્ડ H, અહીં હશે 2 ઇલેક્ટ્રોન અને આ ઓક્સિજન ઉપર આવશે શું? વીજભાર. પ્લસ વીજભાર ત્યાં ઓક્સિજન ઉપર આવશે બેટા. ટોટલ ચાર્જ અહીંયા શું થઈ જાય છે? ન્યુટ્રલ. હવે નેક્સ્ટ સંસ્પંદન વિચારીએ તો શું થશે? તો અહીંયાથી આ 2 ઇલેક્ટ્રોન અહીંયા પાઈબંધ બનાવશે અને અહીંયાથી આ પાઈ ઇલેક્ટ્રોન નેક્સ્ટ ઓક્સિજન ઉપર ટ્રાન્સફર થશે. તો એ કન્ડિશનની અંદર આપણી પાસે એક નવું રેઝોનેટિંગ સ્ટ્રક્ચર મળશે જેની અંદર અહીંયા 3 પાઈ બંધ, અહીંયા સિંગલ બોન્ડ O બોન્ડ H અને આ ઓક્સિજન ઉપર 4 ઇલેક્ટ્રોન થઈ જશે. તો આવી રીતે આપણે આ ફિનોલના સંસ્પંદનીય બંધારણો દોરી શકીએ છીએ. અહીં જોવાનું એ છે ફિનોલના સંસ્પંદન બંધારણમાં જોવાનું શું છે? તો આ 3 બંધારણને તમે ધ્યાનથી જુઓ. આ 3 બંધારણની અંદર એક કોમન વસ્તુ તમને જે દેખાશે એ છે ઓક્સિજન ઉપર ધન વીજભાર. અહીં ઓક્સિજન છે ડબલ બોન્ડ બેન્ઝીન સાથે જ્યારે જોડાય છે ત્યારે ઓક્સિજન ઉપર શું આવેલો છે? ધન વીજભાર. અને જો ઓક્સિજન ઉપર ધન વીજભાર હોય તો આપણે જાણીએ છીએ કે ઓક્સિજન એ વિદ્યુતીય ઋણ એલિમેન્ટ છે. વિદ્યુત ઋણતા ધરાવતું જે તત્વ છે એ હંમેશા ઋણ વીજભારિત હોવું જોઈએ. અહીં ઓક્સિજન વધુ વિદ્યુત ઋણતા ધરાવતું હોવા છતાં એના ઉપર વીજભાર કયો છે? પ્લસ. અને પ્લસ વીજભાર હોવાના કારણે એ કેવું બનશે? અસ્થાયી બનશે. તો આ ઓક્સિજન એ પ્રમાણમાં કેવું રહેશે? અસ્થાયી રહેશે. એટલે એવું કહી શકાય કે સ્ટ્રક્ચર જે છે એ અસ્થાયી છે અને અસ્થાયી હોવાથી આ H+ નું છૂટું પડવું કેવું થઈ જાય? સરળ. એટલે ફિનોલ એ H+ ને ઝડપથી ગુમાવે અને આનાથી સાબિત એ થાય છે કે જો ફિનોલ ઝડપથી H+ ગુમાવે તો ફિનોલ એ સારામાં સારો એસિડિક ગુણધર્મ ધરાવે છે. તો ફિનોલ એ સારો એસિડિક ગુણધર્મ ધરાવે છે એનું એક રીઝન કે એના સંસ્પંદન બંધારણમાં ઓક્સિજન ઉપર ધન વીજભાર આવેલો છે અને ધન વીજભાર આવેલો છે માટે અહીંયાથી આ H+ નું છૂટું પડવું ખૂબ સરળ છે. નંબર 1 રીઝન કે ફિનોલ એસિડિક ગુણધર્મ ધરાવે છે. બીજો જો આપણે વિચારીએ હવે તો બીજા પણ કેટલાક ગુણધર્મો છે જેનાથી આપણને એ ખબર પડી જાય કે ફિનોલ અને આલ્કોહોલની કમ્પેરિઝન કરીએ તો કોણ વધારે સારો એસિડિક ગુણધર્મ ધરાવે. માનો કે બેટા આપણી પાસે છે આલ્કોહોલ R બોન્ડ O બોન્ડ H. હવે અહીંયા ઓક્સિજન હશે તો એના ઉપર લોન પેર હશે અને અહીં રિવર્સિબલ પ્રોસેસ છે અને આ રિવર્સિબલ પ્રોસેસની અંદર અહીંયાથી બંધ તૂટશે, 2 ઇલેક્ટ્રોન આ ઓક્સિજન ઉપર જશે અને પરિણામે અહીં મળશે R બોન્ડ O. આ ઓક્સિજન ઉપર 3 લોન પેર થઈ જશે અને નેગેટિવ ચાર્જ અને અહીંયા H+ છૂટો પડશે. H+ છૂટો પડ્યો એટલે આ છે આલ્કોહોલ. તો આપણે એવું કહી શકીએ કે જે H+ ગુમાવે છે એ એસિડિક ગુણધર્મ ધરાવે છે, એવું આસાનીથી કહી શકાય. હવે વાત કરીએ ફિનોલની. જો આપણી પાસે ફિનોલ છે તો આ છે ફિનોલ O બોન્ડ H. અહીં પણ ઓક્સિજન પાસે શું હશે? લોન પેર. તમે સૌ જાણો છો કે ફિનોલ પણ H+ ગુમાવવાની વૃત્તિ ધરાવે છે. કેવી રીતે ખબર પડી? તો ફિનોલના સંસ્પંદન બંધારણમાં ઓક્સિજન ઉપર ધન વીજભાર છે, જોઈ શકો છો. અને ધન વીજભાર હોવું એનો મતલબ કે અસ્થાયિત્વ હોવું. ઓક્સિજન ઉપર ધન વીજભારનું હોવું મતલબ એ બંધારણ અસ્થાયી છે અને અસ્થાયી બંધારણ સ્થાયી બનાવવા માટે આ ઓક્સિજન પોતાનો ધન વીજભાર ગુમાવવાનો પ્રયત્ન કરે. તો અહીંયાથી આ બંધ તૂટે એટલે H+ આસાનીથી તૂટી જાય. એટલે હું એવું કહી શકું કે અહીંયા આંશિક ડબલ બોન્ડ આવેલો હશે, આંશિક ડબલ બોન્ડ, અને ઇન બિટવીન આ હાઇડ્રોજન આસાનીથી તે ગુમાવે. તો આ હાઇડ્રોજન એઝ અ H+ તે ગુમાવી દે અને અહીંયા આપણી પાસે એક નવું બંધારણ તૈયાર થઈ જાય. એ નવું બંધારણ છે ઓક્સિજન અને આ ઓક્સિજન ઉપર નેગેટિવ ચાર્જ છે. તો આ થઈ ગયું આપણું ફિનોક્સાઇડ આયન. આ છે આપણો આલ્કોક્સાઇડ આયન. આ જે બંધારણ છે બેટા એ છે આલ્કોક્સાઇડ આયન. આલ્કોક્સાઇડ આયન. તો આપણી પાસે 2 પ્રકારના બંધારણ થઈ ગયા, ફિનોક્સાઇડ આયન અને આલ્કોક્સાઇડ આયનના. હવે આ H+ બંને ઉત્પન્ન કરે છે એટલે આપણી રીતે આલ્કોહોલ અને ફિનોલ બંને એસિડિક ગુણધર્મ ધરાવે છે તેવું
કહી શકાય. પણ આ જે H+ છે તો ઉત્પન્ન થવો જોઈએ, સાથે સાથે ઉત્પન્ન થયેલો H+ ટકવો પણ જોઈએ. ઉત્પન્ન થયેલો H+ જો ટકશે નહીં અને રિવર્સ રિએક્શન કરી દેશે, કારણ કે અહીં તમે જુઓ રિવર્સિબલ પ્રોસેસ છે, એટલે આ ઉત્પન્ન થયેલો H+ જો રિવર્સમાં રિએક્શન કરી દે તો આ H+ ખતમ થઈ જવાનો, વપરાઈ જવાનો, અને H+ જો વપરાઈ જાય તો એસિડિક ગુણધર્મ પાછો નાશ પામે. કહેવાનું તાત્પર્ય એ છે કે આનો એસિડિક ગુણધર્મ ઘટી જશે જો H+ વપરાઈ જાય તો. એટલે હવે આ બંને રિએક્શન રિવર્સિબલ તો છે, બંનેમાં H+ ઉત્પન્ન થાય છે, પણ સમજવાનું એ થાય કે કયા બંધારણની અંદર ઉત્પન્ન થયેલો H+ ટકી શકે છે. જો ઉત્પન્ન થયેલો H+ ટકશે તો જ આપણે એવું કહી શકીએ કે એ વધુ સારો એસિડિક ગુણધર્મ ધરાવશે. તો અહીં તમે જુઓ તો અહીં R આવેલો છે, અને R નો મતલબ થાય આલ્કાઇલ સમૂહ. શું થાય? આલ્કાઇલ સમૂહ. એનો મતલબ કે આની અંદર કોઈ પણ પ્રકારનો દ્વિબંધ આવેલો નથી. આલ્કીન કે આલ્કાઇનની વાત નથી અહીંયા, આલ્કાઇન કે આલ્કીનની વાત નથી કરતો હું, વાત કરું છું આલ્કાઇલ, મતલબ મિથાઇલ, ઇથાઇલ, પ્રોપાઇલ જેવા સમૂહોની. તો અહીં જો એવા આલ્કાઇલ સમૂહો હોય તો આ નેગેટિવ ચાર્જ એ ઓક્સિજનની ઉપર જ રહેવાનો છે, મતલબ આ નેગેટિવ ચાર્જ એ અહીંયા આલ્કાઇલ સમૂહ પર જવાનો નથી. સેકન્ડ પોઈન્ટ, આ જે આલ્કાઇલ સમૂહ છે એ ઇલેક્ટ્રોન દાતા છે, અને ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે એટલે ઓક્સિજન ઉપર ઋણ વીજભારના મૂલ્યમાં શું કરશે? તે વધારો કરશે. મતલબ કે ઓક્સિજન ઉપર રહેલો ઋણ વીજભાર એ સ્થાનીકૃત ઋણ વીજભાર છે. સ્થાનીકૃત મતલબ કે ઓક્સિજન ઉપર સ્ટિક છે, ઓક્સિજન ઉપર ઋણ વીજભાર જોવા મળે છે, અને જો ઓક્સિજન ઉપર ઋણ વીજભાર જોવા મળે તો એ આસાનીથી H+ ને સ્વીકારશે, અને H+ ને આસાનીથી સ્વીકારશે એટલે રિવર્સમાં રિએક્શન અહીંયા આસાનીથી થતું જોવા મળશે, અને H+ અહીંયા ઉત્પન્ન તો થશે પણ સાથે સાથે વપરાઈ પણ જશે. ફરી મિત્રો એકવાર સમજી લેજો શા માટે ઉત્પન્ન થયેલો H+ યુઝ થઈ ગયો, અહીંયા વપરાઈ ગયો. ઓક્સિજન ઉપર ઋણ વીજભાર સ્થાનીકૃત થયેલો છે, મતલબ પોતાની મૂળ જગ્યાએ છે. આ ઋણ વીજભાર અંદર આલ્કાઇલ સમૂહની અંદર ફરવાનો નથી, કારણ કે આમાં કોઈ સંસ્પંદન થવાનું નથી. નંબર 1 રીઝન. સેકન્ડ, આલ્કાઇલ સમૂહ ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે, એટલે એ ઇલેક્ટ્રોન દાતા રહેશે તો ઓક્સિજન ઉપર ઋણ વીજભારનું મૂલ્ય વધશે. જો ઋણ વીજભાર વધે તો એ ખૂબ ઝડપથી ધનને આકર્ષિત કરે, એટલે રિવર્સમાં રિએક્શન અહીંયા ઝડપથી થઈ શકે, એટલે ઉત્પન્ન થયેલો H+ ઘટી જશે, અને માટે આલ્કોહોલની એસિડિક પ્રબળતામાં ઘટાડો જોવા મળશે. પરંતુ જો હું વાત કરું ફિનોલની, તો ફિનોલની અંદર પહેલો પોઈન્ટ એ છે કે આ ફિનોક્સાઇડ આયન એ ઇલેક્ટ્રોન આકર્ષક છે, એટલે અહીં ઇલેક્ટ્રોનનું આકર્ષણ થવાનું છે ફિનોક્સાઇડ આયનમાં, એટલે અહીંયા ઋણ વીજભારના મૂલ્યમાં શું થવાનો? ઘટાડો. નંબર 1 રીઝન. સેકન્ડ, અહીં જે ઋણ વીજભાર છે એ એક્સ્ટ્રા ઇલેક્ટ્રોનના કારણે છે. એ ઇલેક્ટ્રોન આ ફિનાઇલ રિંગની અંદર જશે, સંસ્પંદનમાં વપરાશે, જેમ ઉપર થયું તેમ, અને સંસ્પંદનમાં વપરાઈ જાય પરિણામે શું થાય? તો અહીં ઓક્સિજન ઉપરનો ઋણ વીજભાર એ વિસ્થાનીકૃત છે, સ્થાનીકૃત નથી, સ્થાન એનું નિશ્ચિત નથી, વિસ્થાનીકૃત છે, મતલબ કે પોતાનું સ્થાન ઇલેક્ટ્રોન બદલવાનો છે. ઇલેક્ટ્રોન ઓક્સિજનમાંથી ફિનાઇલ રિંગના કાર્બન ઉપર પણ આવવાનો છે, માટે આ ઓક્સિજન એ આલ્કોહોલના ઓક્સિજન જેટલો ઋણ વીજભારિત રહેશે નહીં, માટે આ H+ નું ઓક્સિજન સાથે જોડાવું ખૂબ મુશ્કેલ રહેશે, એટલે રિવર્સમાં રિએક્શન અહીંયા ઝડપથી નહીં થાય, અને જો રિવર્સમાં રિએક્શન ઝડપથી નહીં થાય તો અહીંયા H+ નું પ્રમાણ કેવું હશે? વધારે, અને H+ નું પ્રમાણ વધારે હોય તો આપણે એવું કહી શકીએ કે આલ્કોહોલ કરતા ફિનોલ વધુ એસિડિક છે. આલ્કોહોલ કરતા ફિનોલ એ વધુ એસિડિક છે એવું અહીંયા સાબિત થાય છે. હવે મિત્રો આપણે એ જોવાનું થાય કે આમાં જે સંસ્પંદન થાય છે, ફિનોક્સાઇડ આયનમાં જે સંસ્પંદન થાય છે એ સંસ્પંદનીય બંધારણ કેવા છે. આઈ હોપ તમને અહીંયા દેખાશે. ફિનોક્સાઇડ આયનમાં સંસ્પંદનીય બંધારણ જોવા છે. સૌથી પહેલું સ્ટ્રક્ચર કે અહીં આપણી પાસે છે ફિનાઇલ ગ્રુપ, ઓક્સિજન ઉપર 6 ઇલેક્ટ્રોન આવેલા છે, અને ઓક્સિજન ઉપર ચાર્જ છે નેગેટિવ. હવે નેગેટિવ ચાર્જ છે એટલે આની અંદર રેઝોનન્સ થશે. રેઝોનેટિંગ સ્ટ્રક્ચરની અંદર અહીંયાથી પાઈ બોન્ડ, મતલબ અહીંયા બનશે બે ઇલેક્ટ્રોન
ઓક્સિજન અને કાર્બન વચ્ચે પાઈ બંધ બનાવશે, જેમ અહીંયા થયું હતું એક્ઝેક્ટલી એમ, અને અહીંયાથી આ પાઈ ઇલેક્ટ્રોન અહીંયા શિફ્ટ થશે. સેમ સ્ટ્રક્ચર આવવાના છે, ફરક માત્ર એ પડવાનો છે કે અહીંયાથી H+ હટી ગયો છે એટલે પ્લસ નહીં હોય, બસ બીજો કોઈ ફરક નથી. તો અહીંયા આપણી પાસે ફરીથી બંધારણ દોરીએ તો આ નેગેટિવ ચાર્જ ઇલેક્ટ્રોન, આ બે પાઈ બોન્ડ એમના એમ રહેશે, અહીં ડબલ બોન્ડ O થઈ જશે. અહીં નેગેટિવ ચાર્જ હતો પહેલા બંધારણમાં, તો બીજા બંધારણમાં પણ નેગેટિવ ચાર્જ એઝ ઇટ ઇઝ વધે છે, તમે જોઈ શકો છો. આ બંધારણ બીજું. હવે ત્રીજા બંધારણની અંદર શું થશે બેટા? અહીંયાથી આ બે ઇલેક્ટ્રોન અહીંયા પાઈ બોન્ડ બનાવશે, તો અહીંયાનો પાઈ ઇલેક્ટ્રોન નેક્સ્ટ કાર્બન ઉપર શિફ્ટ થઈ જશે. તો એ દરમિયાન આપણી પાસે અહીંયા આવું કંઈક બંધારણ આવશે, પાઈ બોન્ડ, નેગેટિવ ચાર્જ, 2 ઇલેક્ટ્રોન, ડબલ બોન્ડ O અને ઓક્સિજન ઉપર 2 ઇલેક્ટ્રોન. હવે શું થશે? તો ફરીથી આ બે ઇલેક્ટ્રોન અહીંયા પાઈ બંધ બનાવશે અને અહીંયાથી આ પાઈ ઇલેક્ટ્રોન અહીંયા શિફ્ટ થઈ જશે. તો નેક્સ્ટ બંધારણ આપણું કંઈક આવું આવશે, અહીંયા નેગેટિવ ચાર્જ વિથ 2 ઇલેક્ટ્રોન, 2 પાઈ બંધ, ત્રીજો એક પાઈ બોન્ડ ઓક્સિજન સાથે અને 2 ઇલેક્ટ્રોન પેર. નેક્સ્ટ એના પછીનું સ્ટ્રક્ચર શું હોઈ શકે? તો આ 2 ઇલેક્ટ્રોન અહીંયા જશે એટલે પાઈ બંધ બનાવશે અને અહીંયાથી ઇલેક્ટ્રોન શિફ્ટ થશે ઓક્સિજન ઉપર. તો ફાઇનલી આપણી પાસે સ્ટ્રક્ચર તૈયાર થશે કંઈક આવું, સિંગલ બોન્ડ O, ઓક્સિજન ઉપર 6 ઇલેક્ટ્રોન અને અહીં આવશે નેગેટિવ ચાર્જ. તો આવા ટોટલ 5 ફિનોક્સાઇડના સંસ્પંદનીય બંધારણ મળે છે. તમે એટલું જોઈ શકો છો કે ફર્સ્ટ બંધારણ અને લાસ્ટ બંધારણની અંદર ઓક્સિજન ઉપર નેગેટિવ ચાર્જ છે, પણ બાકીના 3 બંધારણમાં ઓક્સિજન ઉપર નેગેટિવ ચાર્જ નથી. એનો મતલબ તમારે આ H+ ને રિવર્સમાં જોડવો હોય O સાથે, તો O ઉપર માઇનસ ચાર્જ હોવો જરૂરી છે. જો આપણે આઉટ ઓફ 5 સ્ટ્રક્ચર, બે જ સ્ટ્રક્ચરની અંદર નેગેટિવ ચાર્જ છે O ઉપર, બાકીના 3 સ્ટ્રક્ચરમાં ઓક્સિજન ઉપર નેગેટિવ ચાર્જ નથી. એનો મતલબ કે આ 3 સ્ટ્રક્ચરમાં તો એ પોસિબિલિટી નથી કે આ H+ ફરી પાછો O- સાથે જોડાય અને રિવર્સમાં રિએક્શન થાય. એનો મતલબ કે ફિનોલ ફરીથી પાછો તૈયાર થાય એવી પોસિબિલિટી ઘણી ઓછી છે, જ્યારે આલ્કોહોલ પાછો તૈયાર થાય પોસિબિલિટી ઘણી મોટી છે. ઓક્સિજન ઉપર ઋણ વીજભારનું મૂલ્ય વધુ છે, કારણ કે ઓક્સિજન ઉપરનો ઋણ વીજભાર આલ્કોહોલથી ઉત્પન્ન થયેલા આલ્કોક્સાઇડ આયનમાં ઓક્સિજન ઉપર ઋણ વીજભાર એ સ્થાનીકૃત છે, જ્યારે ફિનોલમાંથી ઉત્પન્ન થયેલા ફિનોક્સાઇડ આયનમાં ઓક્સિજન ઉપરનો ઋણ વીજભાર એ વિસ્થાનીકૃત છે ડ્યુ ટુ રેઝોનેટિંગ સ્ટ્રક્ચર, સંસ્પંદનીય બંધારણોના કારણે. અને આના માટે એમ કહી શકાય કે આલ્કોહોલ કરતા ફિનોલ એ કેવો છે? વધુ એસિડિક છે. યાદ રાખજો બેટા, ફિનોલ એ સારો એસિડિક છે કોના કરતા? આલ્કોહોલ કરતા. ઓકે, હવે મારે તમને શોર્ટમાં કેટલાક MCQની ડિટેલ કહેવી છે, પણ પહેલા તમે આને નોટ કરી લો, ત્યારબાદ આપણે એ MCQની વાત કરીએ છીએ. હવે આપણે ફિનોલના કેટલાક સંયોજનોની એસિડિક પ્રબળતાનો ક્રમ જોવો છે. એના માટે ફિનોલ અને આલ્કોહોલની કમ્પેરિઝન તો તમને ખ્યાલ જ છે કે આલ્કોહોલ કરતાં ફિનોલ એ વધુ સારો એસિડ છે, પરંતુ ફિનોલની અંદર 2 પ્રકારના સમૂહો હોઈ શકે છે. સમજો વાતને. અહીં છે બેન્ઝીન, આ બેન્ઝીન ઉપર છે OH, ત્યારબાદ અહીં છે બેન્ઝીન, અહીંયા પણ છે OH અને અહીંયા પણ છે OH. સમજવાનો પ્રયત્ન એ કરો કે માનો કે અહીંયા હું મૂકી દઉં CH3 સમૂહ અને અહીં હું મૂકી દઉં NO2 સમૂહ. બંનેમાં શું ફરક છે? CH3 સમૂહ અહીંયા મૂકવામાં આવે તો આ ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે, ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે, અને ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે એટલે કે +I અસર બતાવતો સમૂહ છે. આમાં NO2 એ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે, અને આ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે એટલે આ -I અસર બતાવે છે. શું ફરક પડ્યા નથી? ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે એટલે આ બેન્ઝીન રિંગમાં ઇલેક્ટ્રોન ઘનતાનું મૂલ્ય વધારશે. બેન્ઝીન રિંગમાં ઇલેક્ટ્રોન ઘનતા વધશે એટલે આ ઓક્સિજન ઉપર સીધી વાત છે કે ઇલેક્ટ્રોન ઘનતા વધવાની છે. એનો મતલબ કે આ H+ નું છૂટા પડવું પણ મુશ્કેલ છે અને રિટર્ન આવવું સરળ છે.
એટલે કે અહીંથી H+ ઝડપથી છૂટો નહીં પડે. જેટલા ઇલેક્ટ્રોન ઘનતાના મૂલ્યમાં વધારો થાય, જેટલી ઇલેક્ટ્રોન ઘનતા વધુ હશે એટલું H+ નું છૂટા પડવું મુશ્કેલ થઈ જતું હોય છે. એટલે આની એસિડિક પ્રબળતા ઘટે. આ તો ફિનોલ એઝ ઇટ ઇઝ છે, પરંતુ અહીં NO2 સમૂહ એ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે. જો આ NO2 ઇલેક્ટ્રોનનું આકર્ષણ કરે તો તે ઇલેક્ટ્રોન આકર્ષણના કારણે આ ઇલેક્ટ્રોન ઘનતા OH માં ઘટી જાય. જો OH માં ઇલેક્ટ્રોન ઘનતા ઘટી જાય તો H+ નું છૂટા પડવું સરળ થઈ જાય અને રિટર્ન જોડાવું મુશ્કેલ થઈ જાય. એટલે અહીં H+ નું છૂટા પડવું સરળ હોવાથી આની એસિડિક પ્રબળતાનું મૂલ્ય વધે. કહેવાનું તાત્પર્ય એ છે કે કોઈ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જો ફિનોલ રિંગની અંદર જોડાય છે તો એ એસિડિક પ્રબળતાના મૂલ્યમાં વધારો કરે છે, અને ઇલેક્ટ્રોન દાતા સમૂહ જો ફિનોલ રિંગમાં જોડાય છે તો એ એસિડિક પ્રબળતાના મૂલ્યમાં ઘટાડો કરે છે. તો આ કન્ડિશનમાં એસિડિક પ્રબળતા ઇલેક્ટ્રોન દાતા ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહના જોડાવાના સાથે વધતી જાય છે, પણ એનો આધાર હોય છે Ka ઉપર. હવે Ka શું છે એ તમને ખ્યાલ જ હશે. હું એક સિમ્પલ એક્ઝામ્પલ આપું છું તમને. માનો કે આપણી પાસે છે ArOH. આપણે ઇક્વિલિબ્રિયમ ચેપ્ટર ભણી ચૂક્યા છીએ એટલે આની તમને સમજ હોવી જોઈએ. ના હોય તો ફરી એકવાર ચર્ચા થઈ જશે, જોજો ધ્યાનથી. અહીંયા સંતુલન સ્થપાય, અહીંયાથી બને ArO- and H+ and H+. ArOH માંથી H+ અલગ થઈ જાય અને ArO- આપણને પ્રાપ્ત થાય. આ કન્ડિશનની અંદર જો મારે સંતુલન અચળાંક Ka લખવો છે, એસિડનો વિયોજન અચળાંક Ka લખવો છે, તો હું શું લખીશ? ArO- ની સાંદ્રતા, H+ આયનની સાંદ્રતા અને ArOH ની સાંદ્રતા. હું એવું જરૂર કહી શકું કે આ Ka જે છે એ H+ ના સમપ્રમાણમાં છે. મતલબ Ka વધારે હશે તો H+ ની સાંદ્રતા વધુ હોય તો જ પોસિબલ છે. કારણ કે ArO- ની સાંદ્રતા ક્યારે વધે? જ્યારે H+ ની સાંદ્રતા વધે ત્યારે. એવું તો બને નહીં કે એકલો H+ મળે ને ArO- ન મળે. આલ્કોહોલમાંથી જ અથવા ફિનોલમાંથી જ આ H+ છૂટો પડી રહ્યો છે. એટલે H+ અને આ બંને જેટલા વધે એટલો Ka મોટો હોય. એટલે આપણે રિલેશન લઈ રહ્યા છીએ H+ ની સાંદ્રતા વધે એમ Ka વધે, અને બેટા Ka વધે એમ એસિડિક પ્રબળતાના મૂલ્યમાં વધારો થાય. એસિડિક પ્રબળતાના મૂલ્યમાં વધારો થતો હોય છે. હવે જો Ka ને આપણે pKa લખીએ તો pKa = -log10 Ka. તમને સૌને ખબર છે 11th માં આ બની ગયા છે ઇક્વિલિબ્રિયમ સંતુલન ચેપ્ટરમાં. તો અહીં pKa નો સંબંધ Ka ના નેગેટિવ લોગ સાથે છે. તો હું એવું કહી શકું કે Ka જેટલો વધારે હોય એટલો pKa ઓછો હોય, અને જેટલો pKa ઓછો એટલી એસિડિક પ્રબળતા વધારે હશે. એટલે Ka વધારે હોવો જોઈએ એસિડિક પ્રબળતા માટે, સામે pKa આપેલો હોય તો એ કેવો હોવો જોઈએ? ઓછો હોવો જોઈએ. સંતુલન ચેપ્ટરમાં આપણે ડિટેલમાં વાત કરેલી છે એટલે અહીંયા કોઈ વધારે ડિટેલમાં આપણે જતા નથી. પરંતુ હું એક ઓર્ડર તમને લખાવું છું. એ ઓર્ડર MCQ માટે ખૂબ મહત્વનો છે, જે તમારે યાદ રાખવાનો છે. એસિડિક પ્રબળતાનો ક્રમ છે. એસિડિક પ્રબળતા સૌથી પહેલા ઓછામાં ઓછી આલ્કોહોલની, એટલે ઉદાહરણ લઉં છું આલ્કોહોલ તરીકે ઇથેનોલ. એના પછી ફિનોલની વાત કરીએ તો ઇલેક્ટ્રોન દાતા સમૂહ આવેલો હોય એવો ઘટક હોવો જોઈએ. તો એના કરતા વધુ હોય છે ઓર્થોક્રેસોન, અને બીજા નંબરમાં હોય છે પેરાક્રેસોન. આ બંનેની ઓલમોસ્ટ સેમ છે. આને આપણે ઓર્થોક્રેસોલ નામ આપીશું, આને આપણે પેરાક્રેસોલ નામ આપીશું. આ બંનેની એસિડિક પ્રબળતા સેમ છે. એવું કેમ કહી શકીએ? બીકોઝ બંનેના pKa ની કિંમત સેમ આવતી હોય છે. એના પછી થોડીક વધારે આવે છે મેટાક્રેસોલ. એના પછી આવે છે મેટાક્રેસોલ. આ બધું જ પ્રેક્ટિકલી પુરવાર થયેલું છે. pKa ની કિંમત નક્કી કરવી પડે, એના માટે Ka લાવવું પડે, એના માટે સાંદ્રતાના મૂલ્યો એક ચોક્કસ તાપમાને નક્કી થાય. Ka ની કિંમત લાવી, pKa શોધી આ ક્રમ નક્કી કરવામાં આવતો હોય છે. ધીસ ઇઝ અ પ્રેક્ટિકલી પ્રૂવન ઓર્ડર. તો એ તમારે ધ્યાન રાખવો પડશે.
હવે એના પછી કોઈ પણ સમૂહ ન જોડાયો હોય ઇલેક્ટ્રોન દાતા તેઓ એટલે કે ફિનોલ. હવે આવશે ઇલેક્ટ્રોન આકર્ષક. ઇલેક્ટ્રોન આકર્ષકની અંદર સૌથી પહેલા આપણે લઈશું NO2 સમૂહ જોડી દઈએ ફિનોલ સાથે. અને NO2 સમૂહ આપણી પાસે 3 જગ્યાએ હોઈ શકે. આ એક પેરા પોઝિશનમાં, એક મેટા પોઝિશનમાં, એક ઓર્થોમાં. પહેલો આવશે તમારો મેટામાં, એના પછી આવશે ઓન ધ બેન્ઝીન રિંગ OH અને ઓર્થોમાં NO2, ઓર્થોમાં NO2 એન્ડ લાસ્ટ સ્ટ્રક્ચર ઓન ધ બેન્ઝીન રિંગ OH અને પેરામાં NO2. તો બેટા તમને આ એક એસિડિક ક્રમ આવડવો જોઈએ. આ છે ફિનોલ, આને કહેવામાં આવે છે મેટાનાઇટ્રોફિનોલ. સેમ ખાલી આ છે ઓર્થોનાઇટ્રોફિનોલ અને આ છે પેરાનાઇટ્રોફિનોલ. તો આ એક એસિડિક ક્રમ છે જે તમારે યાદ રાખવાનો છે. આ નીટ અને જેઈમાં પણ તમને પૂછાતો હોય છે. MCQમાં ક્રમ પૂછી શકાય. ઇવન ગુજસેટ એક્ઝામ માટે પણ આ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આ 3 કોમ્પિટિટિવ એક્ઝામ માટે આ ઓર્ડર ઇમ્પોર્ટન્ટ છે. આને નોટ ડાઉન કરી લઈશું. ઓકે, તો અહીંયા આપણે ફિનોલની એસિડિક પ્રબળતાની ચર્ચા કરી ચૂક્યા છીએ. આલ્કોહોલ કરતાં ફિનોલ વધુ સારો એસિડ છે. ઇવન દો એની સાથે જો ઇલેક્ટ્રોન દાતા સમૂહ જોડાય તો ફિનોલ કરતાં એસિડિક પ્રબળતા ઘટાડે છે, અને ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જોડાય તો ફિનોલ કરતાં તે એસિડિક પ્રબળતાના મૂલ્યમાં વધારો કરતો હોય છે. ઓકે, ઝડપથી નોટ ડાઉન કરી લો અને આને ખાસ મેમરાઇઝ કરવાનું થશે તમારે. ઓકે.